વધુ માહિતી માટે સંવાદદાતા રીમા દોશી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. રીમા, બાગેશ્વર ધામ ધીરેન્દ્ર શાસ્ત્રી અત્યારે હાલમાં પહોંચી ચૂક્યા છે અમદાવાદ ખાતે. કેવો માહોલ છે શિવકથા ખાતે? खास तो जो बात करिए तो देवकीनंदन महाराज की जो महाकथा पुराण छे ना 9 दिवस से चाली रही है. आज का दिन 9 और अंतिम दिवस छे. એની અંદર હાજરી આપવા માટે બાગેશ્વર ધામના ધીરેન્દ્રકુમાર શાસ્ત્રી તેઓ અહીંયા પહોંચ્યા છે. ગણતરીની સ્થળની અંદર તેઓ મંદિર પર આવી પહોંચ્યા. ખાસ તો જો વાત કરવામાં આવે તો દેવકીનંદન મહારાજ ની સાથે ધીરેન્દ્ર કુમાર શાસ્ત્રી છે. તેઓ બંને સાથે જ મંચ ઉપર આવશે. હાલની પણ જો વાત કરીએ તો આ સાથે ધીરેન્દ્ર દેવકીનંદન મહારાજ અને ધીરેન્દ્ર શાસ્ત્રી છે તેઓ અહીંયા પહોંચી ચુક્યા છે. સાલમાં જે મંચ બનાવવામાં આવ્યો છે ત્યાં રહેલ ગણપતિજીની જે મૂર્તિ છે તેની બંને જણા છે તેઓ સાથે જ પૂજા અર્ચના કરતા જોવા મળી રહ્યા છે. ગણપતિ મહારાજ છે તે હંમેશા પ્રથમ પૂજનીય ભારતીય સંસ્કૃતિમાં છે અને તે જ રીતે અહીંયા પણ જયારે બંને પહોંચ્યા છે તો સૌથી પહેલા ગણપતિ મહારાજની તેઓ અહીંયા પૂજા અર્ચના કરતા જોવા મળી રહ્યા છે અને ત્યાંથી હવે તેઓ આગળ વધી રહ્યા છે અને શંકર ભગવાન છે ત્યાં સુધી તેઓ આવી રહ્યા છે. ત્યાં તેમને પણ દર્શન કરી શીશ ઝુકાવીને સીધા બંને છે તે હનુમાનજી મહારાજની જે પ્રતિમા આવેલી છે ત્યાં સુધી તેઓ બંને પહોંચી રહ્યા છે. તેમના પણ ખાસ વાત કરી તમામે તમામ ભક્તોમાં પણ એક અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. અહીંયા પણ હનુમાનજી મહારાજના ચરણોમાં દેવકીનંદન મહારાજ અને ધીરેન્દ્ર શાસ્ત્રી બંને છે તે શીશ ઝુકાવી રહ્યા છે. તેમની ખાસ રીતે પૂજા અર્ચના છે તે તેમના દ્વારા કરવામાં આવી રહ્યું છે અને ત્યારબાદ આ બંને છે તે મંચ પર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. ખાસ તો જો વાત કરવામાં આવે તો હનુમાનજીના દર્શન છે એને ખાસ ધીરેન્દ્ર શાસ્ત્રી પણ હંમેશા કહેતા આવ્યા હતા કે બાલાજી છે બાગેશ્વર ધામના બાલાજી તે હંમેશા સાક્ષાત્કાર રહ્યા છે અને અહીંયા પણ તેઓ તેમના દર્શન કરી રહ્યા છે અને તેઓ બંને સાથે અહીંયા પહોંચ્યા છે. તમામે તમામ જે ભક્તો છે તેનું અભિવાદન છે તે યુક્તા બંને આગળ આવી રહ્યા છે. હવે શંકર ભગવાન જે પ્રતિમા સ્વરૂપ છે આવેલી છે ત્યાં તેમને પૂજા દ્વારા ત્યાંની પણ જો વાત કરીએ તો બંનેનું આગમન છે તે અંદાજે બપોરના 4-30 કલાકની આસપાસ કહું છું. અંદાજે 2 કલાક જેટલો સમય છે તે બંને અહીંયા સાથે રહે છે. આજે આ કથા સપ્તાહનો અંતિમ દિવસ છે પરંતુ અંતિમ દિવસે ખાસ ધીરેન્દ્ર શાસ્ત્રી વક્તવ્ય છે તે અહીંયા ગોઠવવામાં આવ્યું છે. ચેલેન્જ લઈને તમામે તમામ જે ભક્તો છે ભક્તોમાં પણ ખૂબ જ અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. હાલની પણ જો વાત કરવામાં આવે હનુમાનજી ગણપતિજી અને ભગવાનની પૂજા અર્ચના કર્યા બાદ બંને છે તેઓ ખાસ તો વાત કરવામાં આવે તો આજથી આજે વિશેષ સમાપ્તિ છે તે સમાપ્તિ કથાની ઘટના મૂકી છે. હાલ પણ દેવકીનંદન મહારાજ અને ધીરેન્દ્ર શાસ્ત્રી મહારાજ બંને અહીંયા ઉપસ્થિત છે. ખાસ તો વિશેષ પૂજા અર્ચના છે મળી રહ્યા છે. હાલ પણ જો વાત કરવામાં આવે તો મંચ પર બંને અહીંયા ઉપસ્થિત સાથે જ તેમને સાંભળવા માટે પણ ખૂબ જ મોટી સંખ્યામાં જે ભક્તો છે ખુશી આવે છે. કેટલાક ભક્તો એવા છે કે જે કાલે રાતથી જ આવી ચૂક્યા છે ધીરેન્દ્ર શાસ્ત્રી એક ઝલક મેળવવા માટે. તો આ તડકામાં બપોરના તાપમાં પણ તમામે તમામ જે ભક્તો છે તે તમામ ભક્તો પણ હાલ અહીંયા ઉપસ્થિત છે. હાલની પણ વાત કરીએ તો ધીરેન્દ્ર શાસ્ત્રી દેવકીનંદન મહારાજ છે તેમના માની રહ્યા છે અને તેઓ જ્યાં કથા કરતા હોય ત્યાં તેમની સાધુ છે ત્યાં તેઓ આવીને તેની પણ વિશેષ પ્રાર્થના કરતા હોય છે કે તેની પણ રહેવાય છે. તમામ દેવકીનંદન મહારાજ સાથે કથા કરે છે ત્યાંની પણ જો વાત કરીએ તો ધીરેન્દ્ર શાસ્ત્રી તે અહીંયા આવી રહ્યા છે. લોકો પણ કામ કરી રહ્યા છે અને તેમનું અભિવાદન છે તે ધીરેન્દ્ર શાસ્ત્રી છે તે કરી રહ્યા છે. હવે આ ખાસ મંત્રોક્ત વિધિ છે તે ચાલી રહી છે. તમામે તમામ ઉત્સાહ છે તે હાલ અહીંયા જોવા મળી રહ્યો છે. દેવકીનંદન ઠાકુર છે તે પણ મંચ પર ધીરેન્દ્ર શાસ્ત્રીનું સ્વાગત વિશે અર્પણ કરીને તેમને કરતા મંચ પર કરી રહ્યા છે. એટલે બંને
કહો છો કે એક સાથે જોવા મળી રહ્યા છે, તમે સાથે જ્યોતિનંદન ઠાકોર મહારાજ કરે તો શાસ્ત્રી છે તે પણ અહીંયા બંને પોતપોતાનું જે સ્થાન છે શ્રી ગ્રહણ કરી રહ્યા છે, જોવા મળી રહ્યા છે. એનો શરૂ થયો છે. જી રીમા, તો હાલ જે રીતે દ્રશ્યો સામે આવી રહ્યા છે કે જ્યાં વટવામાં દેવકીનંદનજીની કથામાં બાબા બાગેશ્વર હાજર થઈ ચૂક્યા છે. સૌપ્રથમ તેઓએ ગણેશજીને પૂજન અર્ચન કર્યું હતું ને ત્યારબાદ શિવજીને પૂજન અર્ચન કર્યા બાદ હવે તેઓએ વ્યાસપીઠ પર પહોંચી ચૂક્યા છે અને તેઓએ હાલ વટવા ખાતે પહોંચી ચૂક્યા છે. મહત્વનું છે કે તમામ મોટી સંખ્યામાં ભક્તો પણ હાલ જોવા મળી રહ્યા છે અને ભક્તોમાં પણ એક અલગ જ ઉત્સાહ હતો. બાબા બાગેશ્વર જે રીતે ધીરેન્દ્ર શાસ્ત્રી છે કે જેઓ ત્યાં પહોંચી ચૂક્યા છે તેઓને જોવા માટે પણ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે અને શિવ કથાકાર જે રીતે દેવકીનંદનજી દ્વારા કથા ચલાવવામાં આવી રહી છે, કથા કરવામાં આવી રહી છે તેને લઈને પણ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સભા સ્થળ પર લોકોમાં ભારે ઉત્સાહ છે. તો વટવામાં દેવકીનંદનજીની કથામાં બાબા બાગેશ્વર હાજર થઈ ચૂક્યા છે. બાબાના સ્વાગત માટે પણ લોકોની ભીડ ઉમટી પડી હતી. મહત્વનું છે કે તેઓ આથી ગુજરાતના પ્રવાસે છે. 10 દિવસના તેઓ ગુજરાતના પ્રવાસે, કે જ્યાં ગુજરાતના અમદાવાદ, સુરત અને રાજકોટ સહિત વડોદરામાં તેઓ પોતાનો દરબાર યોજવાના છે અને સાથે તેને લઈને લોકોમાં પણ ગુજરાતમાં એક અનેરો ઉત્સાહ સ્થાનિકોમાં જોવા મળી રહ્યો છે. તો સાથે હાલ આ દ્રશ્યો છે અમદાવાદના વટવાથી, કે જ્યાં આગળ બાબા બાગેશ્વર અમદાવાદ પહોંચીને હવે સીધા વટવા પહોંચી ચૂક્યા છે, કે જ્યાં આગળ તેઓ શિવ કથામાં જોડાયા છે, જ્યાં દેવકીનંદનજી દ્વારા કથાનું આયોજન કરવામાં આવ્યું છે અને તેઓની કથાની અંદર હાલ બાબા બાગેશ્વર જેઓ ધીરેન્દ્ર શાસ્ત્રી છે તેઓ હાલ પહોંચી ચૂક્યા છે. તો આજે મહત્વનું છે કે મોટી સંખ્યામાં લોકોની ભીડ પણ વટવા ખાતે પહોંચી ચૂકી છે. તેઓનું ભવ્ય એવું સ્વાગત એરપોર્ટ પર કરવામાં આવ્યું હતું. જ્યારે તેઓ આજે એરપોર્ટ પર આવ્યા હતા ત્યારે ત્યાં આગળ તેઓનું ભવ્ય સ્વાગત થયું. ભવ્ય સ્વાગત બાદ તેઓ સીધા વટવા ખાતે પહોંચ્યા હતા અને વટવા ખાતે પહોંચીને આ કથામાં દેવકીનંદનજી દ્વારા જે કથાનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં તેઓ ઉપસ્થિત રહ્યા છે અને હાલ આ સીધા દ્રશ્યો અમદાવાદના વટવાથી છે, કે જ્યાં આગળ કથા નું આયોજન કરવામાં આવ્યું છે અને આજે એનો સમાપનનો દિવસ છે ત્યારે તેઓ ઉપસ્થિત રહ્યા છે. વિશેષ કાર્યક્રમમાં તેઓએ હાજરી આપી હતી અને મહત્વનું છે કે જ્યારે આ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ત્યાં આગળ જોવા મળી રહી છે અને તમામ ભક્તોમાં એક અલગ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ધીરેન્દ્ર શાસ્ત્રી કે જેઓ ખૂબ જ ચર્ચિત નામ છે અને તેઓમાં હાલ જે ઉત્સાહ છે લોકોમાં તે આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો. તેઓ મળવા માટે દૂર દૂરથી ભક્તો આવી રહ્યા છે અને તમામ ભક્તોમાં એક અલગ જ ઉત્સાહ છે, અલગ જ માહોલ જોવા મળી રહ્યો છે. આ દ્રશ્યો વટવાના છે કે જ્યાં શિવ કથા ચાલી રહી છે અને તે દરમિયાન બાબા બાગેશ્વર કે જેઓ ધીરેન્દ્ર શાસ્ત્રી છે કે જેઓ ત્યાં હાલ પહોંચી ચૂક્યા છે અને તેઓએ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે. દેવકીનંદનજી તેઓની સાથે હતા અને તેઓએ સૌ પ્રથમ કાર્યક્રમમાં આવીને ગણેશજીને પૂજન અર્ચન કર્યું હતું અને ત્યારબાદ શિવજીને વંદના કર્યા બાદ આ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં જે રીતે તેઓનું સન્માન કરવામાં આવી રહ્યું છે. તેઓને કેસ પહેરાવીને વિશેષ સન્માન કરવામાં આવ્યું, ફૂલહાર અર્પણ કરવામાં આવ્યા છે. તો સાથે આ તરફ મહાનુભાવો દ્વારા તેઓનું ભવ્ય એવું સન્માન સ્વાગત કરવામાં આવ્યું છે. તો અમદાવાદ વટવાના દ્રશ્યો કે જ્યાં આગળ બાબા બાગેશ્વરની જેઓ રાહ જોઈ રહ્યા હતા તમામ ભક્તો હાલ તેઓ પહોંચી ચૂક્યા છે અને જે રીતે આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો બાળક સાથે હળવા મૂળમાં જોવા મળી રહ્યા છે બાબા બાગેશ્વર અને વિશેષ વાર્તાલાપ કરતા પણ તેઓ ખુશ જોવા મળી રહ્યા છે, હળવા મૂળમાં જોવા મળી રહ્યા છે. તો આ દ્રશ્યો વટવાના કે જ્યાં હાલ બાબા બાગેશ્વર ઉપસ્થિત રહ્યા છે. તો મોટી સંખ્યામાં ભક્તોની ભીડ પણ હાલ કથામાં જોડાઈ છે. બાબા બાગેશ્વરને જોવા માટે પણ દૂર દૂરથી લોકો આવી ચૂક્યા છે. મહત્વનું છે રોડ શો યોજવામાં આવ્યો હતો અને રોડ શોમાં પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. જે રીતે અમદાવાદ એરપોર્ટ પર તેઓ પહોંચ્યા અને અમદાવાદ એરપોર્ટ પર તેઓનું સાધુ સંતો દ્વારા જે સન્માન કરવામાં આવ્યું હતું, જે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું, ત્યારબાદ તેઓ વટવા મુકામે પહોંચ્યા હતા અને તે દરમિયાન અમરાઈવાડીમાં તેઓ ઘરમાં પહોંચ્યા હતા, કે જ્યાં આગળ તેઓએ થોડેક ક્ષણ માટે રોકાણ કર્યું હતું અને ત્યાં આગળ પણ ભક્તોની ભારે ભીડ છે તે જોવા મળી હતી. અને હાલ આ દ્રશ્યો છે સીધા, કે જ્યાં આગળ વટવા
ज्यां शिव कथा चाली रही है देवकी नंदन जी नी त्यां आगळ तेओ उपस्थित रह्या छे अने कार्यक्रम में पण भक्तोनी भारे भीड़ जोवा मळी रही छे अने भक्तोमां एक बाबा बागेश्वरना आगमन ने लईने एक अनेरो उत्साह छे तेओने खूब आवकार आपवामां आवी रह्यो छे अने आ दृश्यो तेनी साबिती आपी रह्या छे के केवी रीतना भक्तोमां छे ते उत्साहनो जे पार नथी रह्यो अने सभा स्थळ पर ज लोकोमां एक अनेरो उत्साह जोवा मळी रह्यो छे। दूर दूरथी भक्तो आ सभा स्थळे पहोंच्या छे त्यारे हाल आ कार्यक्रममां તેઓ ઉપસ્થિત થયા વિશેષ રીતે બાબા બાગેશ્વર અને હવે તેઓ સીધા આજથી ગુજરાતના પ્રવાસે છે તેના ભાગરૂપે હવે તેઓ સુરત જશે આજના કાર્યક્રમ બાદ। તો મહત્વનું છે કે હાલ આ દ્રશ્યો વટવા શિવકથા જ્યાં ચાલી રહી છે દેવકી નંદનજીની કે ત્યાંના દ્રશ્યો છે અને ત્યાં આગળ તેઓ પહોંચી ચૂક્યા છે। ગુજરાતમાં બાબા બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રીના લોકદરબારનું પણ આયોજન કરવામાં આવ્યું છે। વિશેષ શહેરો છે જે રીતના કે અનેક અમદાવાદ સુરત રાજકોટ અને વડોદરામાં પણ તેઓ દરબાર યોજવાના છે અને દરબારને લઈને તમામ શહેરોમાં પણ જે રીતે એક ભક્તોમાંનેરો ઉત્સાહ છે એડવાન્સ પ્લાનિંગ પણ સંપૂર્ણ રીતે કરવામાં આવ્યું છે। પોલીસ પ્રોટેક્શન સાથે તમામ પ્રકારનું પ્લાનિંગ હાલ કરી દેવામાં આવ્યું છે પરંતુ આજે જેઓ ત્યારે ગુજરાતના પ્રવાસની શરૂઆત કરી રહ્યા છે ત્યારે તેઓ વટવા મુકામે પહોંચી ચૂક્યા છે કે જ્યાં આગળ આજે શિવકથા ચાલી રહી છે તેના સમાપનમાં કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત રહ્યા છે અને આ એક્સક્લુઝિવ દ્રશ્યો ગુજરાત ફર્સ્ટ પર આપ જોઈ રહ્યા છો કે જ્યાં અમદાવાદના વટવાથી આ સીધા દ્રશ્યો છે કે જ્યાં બાબા બાગેશ્વર હાલ વટવા મુકામે પહોંચી ચૂક્યા છે જ્યાં કથા સ્થળ છે ત્યાં આગળ તેઓ ઉપસ્થિત રહ્યા છે અને તેઓની સાથે દેવકી નંદનજી પણ હાજર હતા અને સાથે તેઓ દ્વારા જે કથાકાર છે દેવકી નંદનજી તેઓ દ્વારા તેઓ બાબા બાગેશ્વરનું સ્વાગત કરવામાં આવ્યું હતું સૌ પ્રથમ ને બાદમાં તેઓ દ્વારા ગણેશજીની પૂજા વિધિ કરવામાં આવી હતી। ગણેશજીને ફૂલહાર અર્પણ કરી પૂજા કરી અને શિવજીને પૂજા કરવામાં આવી અને ત્યારબાદ તેઓનું હાલ સન્માન કરવામાં આવી રહ્યું છે। माई बिग ब्रदर और बहुत बहुत धन्यवाद साधुवाद हमारे स्वामी जी का तमे केम छो तमे केम छो मजामा बड़े सौभाग्य की बात है हमारे मध्य में जैन मुनि श्री लोकेश मुनि जी पधारे एक बार जोरदार ताली बजाकर सभी लोग ताली बजाएंगे उनका स्वागत करें। तो हम चाहते हैं थोड़ा सा अरे मोबाइल अब हम महाराज जी को सोफा देते विराज जाएंगे महाराज जी सोफा देते विराज जाएंगे आप लोग विराज जाएं। देखिए सारे टीवी चैनल यहाँ पर विराजमान हैं सबसे बहुत बहुत साधुवाद धन्यवाद हमारे मीडिया के सभी बंधुओं का। एक मिनट शांत रहेंगे आप किसी नेता की रैली में नहीं है आप एक शिव महापुराण की कथा चल रही है वैसा माहौल बना के रखिए। बहुत बहुत साधुवाद हमारे मीडिया के सभी बंधुओं का। जब से हमने कृष्ण भूमि की बात और जामा मस्जिद के नीचे जो सीढ़ियां हैं उन सीढ़ियों में जो औरंगजेब ने मंदिर तोड़कर जिन मूर्तियों को ले जाकर सीढ़ियों के नीचे गाड़ा था उस बात को हमने